આપણે તોરણ ગૂંથવાનું છે. તો પેલા જો આ રીતની સાંકળી ગૂંથી લઈશું. આપણે 14 તોરણ રાખવું એવડી સાંકળી ગૂંથી લેવાની. તોરણ ગૂંથવાનું છે. આપણે 14 તોરણ ગૂંથવાનું છે. એવડી જેવડું રાખવું એવડી બાકીની સાંકળી ગૂંથી પછી આ રીતનું ગૂંથવાનું છે. દોરી ગૂંથી બાજુ બાજુમાંથી ગૂંથી લેવાની. આપણે જરૂર તરણ ગૂંથવું એવડું ગૂંથવાનું પછી ઉપર પણ પાછું ગૂંથવાનું. તો અહીંયાથી ઉપર આ રીતનું ગૂંથવાનું. અહીંયાથી એક ને 2 સાંકળી પાડવાની. પછી તો અહીંયાથી બાજુ બાજુમાંથી ગૂંથવા મળવાનું. આ રીતની ગૂંથણી કાઢતી જવાની ઠેક લગન. આ રીતના ગુચ્છું એટલે આમ આ રીતનું ઠેક લગાવીને ફરીથી ગૂંથી લેવાનું છે આપણે. એ રીતનું ગુચ્છું છે. એ રીતના આ રીતના પૂલા બી ઠેક લગન ગૂંથી નાખો આપણે. આવડો પટ્ટો આ રીતના ઠેક લગન એટલો પટ્ટો ગૂંથી જાઓ. આ બધી જશે આ રીતનું ત્યારે પછી જો પટ્ટો ગૂંથી લે. પછી આ રીતના સારા ફરતી લીલા દોરાથી આપણે આ રીતનું ગૂંથી લેવાનું છે. સાંકળી પાડીને આ રીતનું 1 2 3 આ રીતનું 3 ની સાંકળી પાડીને આ રીતનું સારા ફરતી ગૂંથી લીધું આપણે. આ રીતના આપણે પટ્ટો ગૂંથી નાખવાનો. પટ્ટો ગૂંથી લે પછી આપણે ફૂલ બનાવવાના છે ઓઈના. તો આ રીતના આવી પેલા ગુલાબી દોરી લેવાની છે ને આ રીતની દોરી વીટવાની છે. 1 2 3 4 5 6 7 8 ને 9 આ રીતની વીટવી દીધી. પછી અહીંયાથી આને આ રીતની દોરી તો કાઢી લેવાની છે. આ રીતનું સારા રીતે ગૂંથી લેવાનું છે. આ રીતની સારા ફરતી ગૂંથી નાખ્યો. પછી આપણે છે ને આવો દોરો બાંધવાનો છે અહીંયાથી. આ રીતની 1 2 3 ની સાંકળી પાડી આ રીતના સારા ફરતી ગૂંથી લેવાનું છે.
પટ્ટી ગૂંથીને પછી આને આ રીતનું કરી નાખવાનું ગોળ ગોળ. તો આ રીતનું ફૂલ બની ગયું. પછી પાછો ગુલાબી દોરો બાંધવાનો છે. પછી આને આ રીતે 1 2 3 4 5 સાંકળી પડીને આ રીતનું બાજુમાંથી ગૂંથતું જવાનું છે. ગૂંથી એ રીતના આપણે સારી રીતે ગૂંથી લેવું. એટલે આ રીતના ગૂંથી એટલે આ રીતનું ફૂલ બની જાય. આ એક ફૂલ બનાવી આપણે લાડ